અમદાવાદમાં ફોટોગ્રાફી ચાહકો માટે ખાસ નેશનલ ફોટોગ્રાફી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. ફોટોગ્રાફી લવર્સ માટે આ ખાસ સમાચાર. ફોટોગ્રાફી ચાહકો માટે ખાસ નેશનલ ફોટોગ્રાફી એક્ઝિબિશન નવજીવન ટ્રસ્ટ ખાતે પ્રથમવાર આ ફોટોગ્રાફી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. 12 જેટલા ફોટોગ્રાફર્સની ફોટોગ્રાફી તમને આ એક્ઝિબિશનમાં જોવા મળશે. આ એક્ઝિબિશનમાં 12 જેટલા ફોટોગ્રાફર્સની આખી ફોટોગ્રાફી એમની આખી ફોટોગ્રાફીની જર્ની ખુલ્લી મુકાઈ છે. તો એક્ઝિબિશનમાં જોડાવા વિવિધ રાજ્યોમાંથી ફોટોગ્રાફર્સ આવ્યા છે. તેમના દ્વારા રોજિંદા જીવનને લગતા ફોટોગ્રાફ્સ, વાઇલ્ડ લાઇફ, અંડર વોટર ફોટોગ્રાફ જેવી અલગ અલગ થીમ પર આર્ટ પ્રેઝન્ટ કરવામાં આવ્યું છે. ત્યારે 6 થી 9 એપ્રિલ સુધી એક્ઝિબિશનને ખુલ્લું મુકાયું છે. નેશનલ ફોટોગ્રાફી ફેસ્ટિવલનું આયોજન એટલે કરવામાં આવ્યું છે કે બધા જ ફોટોગ્રાફર્સ જે ગુજરાતના છે કે ઇન્ડિયાના છે કે અમદાવાદના છે એ લોકો લાભ લઈ શકે, એમને એક્સપોઝર મળે નવા નવા અને ખૂબ જ બધા લેજન્ડરી ફોટોગ્રાફર્સ છે એમનું વર્ક જોવાનું, અને એ રીતે એ લોકોને મોટિવેશન મળે અને સારું કામ એ લોકો કરી શકે. NPFમાં અમે લોકોએ 8 મેઇન ફોટોગ્રાફર્સ છે એક્ઝિબિશનમાં, જે લોકો ઇન્ટરનેશનલ અને નેશનલ છે. એક આપણા અમદાવાદના જ છે, અમિત દવી કરીને, જેમણે COVID-19 પર કર્યું છે ને, એમને પુલિત્ઝર પ્રાઇઝ પણ મળ્યો. આ પ્રકારનું ફોટોગ્રાફી ફેસ્ટિવલ બહુ જ જરૂરી છે ફોર ધ અમદાવાદ, બીકોઝ એ રીતે જ લોકો જોઈ શકશે બધા સારું સારું કામ, અને એ રીતે જ આઈ થિંક આર્ટનું લેવલ ઉપર આવશે. આ નેશનલ ફોટોગ્રાફી ફેસ્ટિવલ પહેલી વાર ગુજરાતમાં યોજાઈ રહ્યો છે નવજીવન ટ્રસ્ટ દ્વારા, અને એમાં લગભગ 12 ફોટોગ્રાફરનું એક્ઝિબિશન અહીંયા લગાવવામાં આવ્યું છે. ભારતભરમાંથી પણ જુદા જુદા રાજ્યોમાંથી છે, અને એક ફોટોગ્રાફર છે શાહિદુલ આલમ, એ બાંગ્લાદેશના ફોટોગ્રાફર છે, એમનું પણ વર્ક અહીંયા લગાવવામાં આવ્યું છે. આ 6, 7, 8, 9 4 દિવસ છે એપ્રિલ, અને કદાચ એક્ઝિબિશન જે આ સેટઅપ જે રીતનો છે એ જોતાં લગભગ અમે એક મહિનો એને ફરી એક્સટેન્ડ પણ કરીશું, એટલે એ રીતનું આયોજન કરેલું છે. બાકી લગભગ અને 11 થી 9 નો સમય છે, એટલે જે સમયે લોકોને આવવું હોય તે આવી શકે.